કેમ્પ આવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં આજે જ્યારે દીકરીઓ અહીં આવી છે ત્યારે તેમને પ્રેરણારૂપ બને તેવા વ્યક્તિત્વની ઓળખાણ આપતા હું ગૌરવ અને હરખ અનુભવું છું. સ્વવેળે અને સ્વમહેનતે સ્વતંત્ર ધોરણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી મેનેજમેન્ટમાં પોતાની ઉજ્જવળ કારકિર્દી એમણે ઘડી. એમના કાર્ય અને સફળ નેતૃત્વ અંતર્ગત નેશનલ તથા ઇન્ટરનેશનલ કક્ષાએ તેમને એવોર્ડ પ્રાપ્ત થયા. બેસ્ટ એન્ટરપ્રિન્યોર, બેસ્ટ વુમન, વુમન ભાસ્કર અને હવેનું જે લિસ્ટ છે કદાચ પ્રિન્ટ કોપી તમને આપું તો પણ ઓછું પડે તેવા એવોર્ડ્સના તેઓ એવા એવોર્ડ્સ તેમને પ્રાપ્ત થયા છે, તેવું સન્માન તેમને પ્રાપ્ત થયું છે. આજે તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે માત્ર એક કારણથી, અને એ કારણ છે સમાજ સેવા અને સરખો શોખ. સમાજનું ઋણ સ્વીકારવું, પોતાનું યોગદાન આપવું એ માત્ર વિચાર નહીં પણ કામ કરીને તેમણે સિદ્ધ કરી બતાવ્યું. ધરતીકંપ વખતે અને સુનામી વખતે તેમણે પોતે જઈને પોતાની સંસ્થા વતી, પોતાની ઇન્ડસ્ટ્રી વતી ખૂબ કાર્ય કર્યા અને એ સાથે જ વૈચારિક સામ્યતા તેમણે ધરાવી આપણા આજના ફાઉન્ડર અને ટ્રસ્ટી એવા નેતાજી સાથે. તો પ્રસ્તુત છે આપણી વચ્ચે મિસ રુઝાન ખંબાતા, જેમની એક બીજી ઓળખાણ છે કે તેઓ આપણા સૌના ગમતા એવા ફેવરિટ રસના ફેમિલીમાંથી આવે છે. પણ એ રસના ફેમિલીને ક્યારેય તેમણે પોતાની ઓળખાણ નહીં બનાવી, તેમણે પોતાની ઓળખાણ પોતાના નામને અને પોતાના કામને બતાવી છે. તો વિથ ગ્રેટ પ્રાઇડ એન્ડ પ્લેઝર નાઉ આઈ વુડ લાઈક ટુ ઇન્વાઇટ મિસ રુઝાન ખંબાતા, અ યુનિક એન્ડ મોટિવેટિંગ પર્સનાલિટી. મિસ રુઝાન ખંબાતા. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હિન્દીમાં બોલું છું, મારું હિન્દી ગુજરાતી બી થોડું મિક્સ થઈ જાય તો પ્લીઝ માફ કરજો, આમ હું પ્યોર હિન્દુસ્તાની છું. રિસ્પેક્ટેડ ડિગ્નિટરીઝ ઓન ધ ડાયસ, મેડમ, હર એક્સિડન્સી ગવર્નર ઓફ ગુજરાત, રિસ્પેક્ટેડ ડિગ્નિટરીઝ ઓફ ધ ડાયસ, સબસે પહેલે મેં નીપાજી કા ધન્યવાદ, શુક્રિયા કરના ચાહુંગી કે જબ ઉન્હોને મુજે બતાયા યે પ્રોગ્રામ કે બારે મેં, બહોત મેં એક્સાઇટેડ થી આને કે લિયે, ક્યુંકિ મુજે બચ્ચો કે સાથ રહેના અચ્છા લગતા હૈ. મુજે ઇસલિયે અચ્છા લગતા હૈ ક્યુંકિ એક તો મુજે અપના બચપન યાદ આતા હૈ, કભી કભી મેં ઉસકો અપની જવાની યાદ આતા હૈ યે ભી બોલતી હું, ઓર મુજે દોસ્ત બનાને બહોત અચ્છે લગતે હૈ. તો મેં આજ આપ સબસે યહાં જો બેઠે મુજે બતાયા ગયા, નીચે ભી કુછ 250 લોગ બેઠે જો હમે સીસીટીવી કેમેરા સે દેખ રહે, હેલો, ઓહ, તો મુજે દોસ્ત બનાના હૈ, આજ મેં દોસ્ત બનાના આઈ હું, તો આપ લોગો સે પૂછુંગી કે આપ લોગ મુજસે દોસ્તી કરોગે? હાં, થેન્ક યુ, થેન્ક યુ. થોડા આઈ મીન મેરે કો 3 મિનિટ કા ટાઈમ દિયા ગયા હૈ, મેરા ટેન્શન બઢ ગયા કે 3 મિનિટ મેં મેરે કો અપના એક્ઝામ ખતમ કરના હૈ, બટ આજ મેં જલ્દી કરને કી કોશિશ કરુંગી. જો મેરે કો યહાં પે આને કા મેને જો બતાયા રીઝન હૈ, આપસે દોસ્તી કરના, આપસે કુછ બાતે કરના, મુજે બતાયા ગયા કે કુછ પ્રોત્સાહન દેના આપ, ઇનફેક્ટ મેં તો યહાં આકે ખુદ આપકો ઇતને અચ્છે અચ્છે સ્કૂલ ડ્રેસેસ દેખ કે ઇમ્પ્રેસ્ડ હો ગઈ હું, આપ લોગ બહોત સ્માર્ટ લગતે હો, કિસીને બતાયા આપકો હેન્ડસમ ઓર બ્યુટીફુલ લગતે હો? બતાયા કે નહીં? નહીં બતાયા, મેં બતાતી હું કે આપ લોગ બહોત સ્માર્ટ હેન્ડસમ બ્યુટીફુલ લગ રહે હો, ઠીક હૈ, તો આપ રોજ યે કપડે પહેના કીજીએ, ઠીક હૈ, ઠીક હૈ. કમિંગ બેક ટુ આપ લોગ, મેં જબ છોટી થી મેં બહોત શરારત કરતી થી, આપ લોગ કરતે હો? અરે કુછ બોલો ના ભૈયા, બહેનો, હા, આપ મેરે ફ્રેન્ડ્સ હો, દોસ્ત હો, કરતે હો ના શરારત? મેં ભી કરતી હું લેકિન પોઝિટિવ હું, ઓર મેં અપને ટીચર કી બહોત પ્રિય રહેતી થી, પેટ, આપ લોગ ટીચર કે પ્રિય રહેના ભૈયા ઓર બહેને, ઠીક હૈ, ફાઇન. પિક્ચર દેખતે હો આપ લોગ? ઠીક હૈ, એક ડાયલોગ મારુંગી મેં, યે નહીં બતાના કોન સી મૂવી કા હૈ, યે જરૂરત નહીં હૈ, લેકિન યે ડાયલોગ મેં ઇસલિયે માર રહી હું કે યે મેં ચાહતી હું કે આજ આપ ખુદ યે ડાયલોગ અપને આપ કો મારો ઓર ફિર ઉસસે ક્યા હોતા હૈ આપ દેખેગા, અપને મન મેં મારના. એક એહસાન કરના, મુજ પે કોઈ એહસાન મત કરના, પતા હૈ કોન સી પિક્ચર કા હૈ, ઠીક હૈ. અબ યે ડાયલોગ જબ આપ ખુદ પે મારતે હો તો આપકો કૈસા લગ રહા હૈ? એક એહસાન કરના, મુજ પે કોઈ એહસાન મત કરના. જબ મેં યે ડાયલોગ મારતી હું મુજમે એક ઉર્જા આતી, એક એક આત્મબલ આતા હૈ, એક આત્મશક્તિ આતી, એક આત્મવિશ્વાસ આતા હૈ. આપકો આ રહા યે ડાયલોગ માર કે? હા કે ના? આપકો નીચે 250 બચ્ચો કે બદલે અભી આપકો હા બોલના હૈ યા ના બોલના હૈ, વોટએવર, ઠીક હૈ. યે ડાયલોગ મેં ઇસલિયે આજ મારા ક્યુંકિ આપકી જો આપ આજ કી તારીખ મેં બહોત અચ્છી વિલેજ કહેતે હૈ હમ લોગ, ઓર ઇસ એજ મેં યે કામ
कहा जाता है कि आज की तारीख में अभी हमारे एज में तो कोई एक दूसरे को जानते भी नहीं थे, गांव वाले दूसरे गांव वाले को जानते नहीं थे, अब बहुत चीजें बदल गई है। तो मुझे हमेशा ये कहना है कि आप लोग इस एज में हो जिसमें दो चीज की बहुत ज्यादा जरूरत है और जिसके कारण लोग आज तक आगे आए हैं। एक है ज्ञान, नॉलेज। ज्ञान एक महाशक्ति है। अगर आपके पास ज्ञान है, आपके पास सोचने विचारने की शक्ति है, ज्ञान से आपकी सोचने विचारने की शक्ति बढ़ती है। आप क्या सही है क्या गलत है ज्ञान से आता है। ज्ञान प्राप्त करना और ज्ञान देना दोनों आपका अधिकार है, आपकी स्वतंत्रता है। और ज्ञान आपसे कोई छीन नहीं सकता। लाइफ में आपसे कुछ भी छीन सकता है, लेकिन ज्ञान आपसे कोई नहीं छीन सकता। इसलिए मुझे आपको यह कहना है कि आप ज्ञान लीजिए। ज्ञान का मतलब ये सिर्फ मैं नहीं मीन कर रही हूँ कि आप लोग सिर्फ पढ़ाई, पढ़ाई इज नॉट एक वो खाली ज्ञान नहीं है, लेकिन जो सूझबूझ, जो समझ शक्ति, जो डिसीशन लेने की शक्ति, जो सच झूठ को पारखने की शक्ति, वो ज्ञान होता है। दूसरा मुझे आपको कहना है संघर्ष। संघर्ष के बिना कुछ प्राप्त नहीं होता। किसी को आज तक प्राप्त नहीं हुआ है। आपको सिर्फ मैं छोटा एग्जाम्पल दे दूंगी। अब्दुल कलाम जी का नाम सुना आप लोगों ने, अपने राष्ट्रपति थे। पता है उनका बैकग्राउंड क्या है? उनका बैकग्राउंड ये है कि वो एक तमिलनाडु से थे और उनके पिताजी कुछ आई थिंक बोट ओनर कैसे कुछ थे। और वो अपने जब बचपन में वो पढ़ाई के साथ साथ अपने फादर को हेल्प करने के लिए, अपनी एजुकेशन को आगे बढ़ाने के लिए वो न्यूज़पेपर भी बेचते थे और वो राष्ट्रपति बन सके। वो भी हम और आप में से ही एक थे। MS धोनी का नाम सुना है? उनका भी सेम बैकग्राउंड है। वो टिकट ट्रेन में टिकट कलेक्टर थे। वो कर सकते हैं तो हम क्यों नहीं कर सकते। अभी लेटेस्ट एग्जांपल मैं आपको दूं बहनों के लिए खास, मैरी कॉम। ओलंपिक्स देखी मैं भैया, बहनों बेटा, ओलंपिक्स में मैरी कॉम करके एक बॉक्सर है जो एक, उसके माता पिता खेती करते थे और वो खेती के साथ साथ उसने अपनी पढ़ाई भी की, बॉक्सिंग भी की और अपने इंडिया के लिए वो कांस्य पदक लाई। इसलिए मुझे आपको कहना है कि ये सब आदमी का सिमिलरिटी क्या है, सिमिलरिटी ये है कि उन्होंने